સાંઈબાબાનો જન્મ અને બાળપણ. સાંઈબાબાનો જન્મ પડવી નામના નાનકડા ગામમાં 1842માં થયું હતું. નાનપણમાં બધા એમને બાબુના નામે બોલાવતા હતા. બાબુને ગિલ્લી દંડા અને ગોટીઓ રમવાનું બહુ જ ગમતું. ચલો આપણે ગોટીઓથી રમીએ, ગિલ્લી દંડા બી રમશું. ગામના જમીનદારનો છોકરો એમની સાથે રમવા આવ્યો. હું પણ રમું? ઠીક છે, પણ હારી ગયો તો રડતો નહીં. હું ક્યારે નથી રડતો. બધા છોકરાઓ ગોટી રમવામાં મગ્ન થઈ ગયા. બાબુએ બધાને હરાવી દીધા અને બધાની ગોટીઓ જીતી લીધી. હે, હું જીતી ગયો. ઉભારો, હું બીજી ગોટીઓ લઈ આવું છું. જમીનદારનો છોકરો ઘરે ગયો, એની ગોટીઓ લીધી અને એની સાથે સાથે મંદિરમાંથી શાલિગ્રામ પણ લઈ આવ્યો. એ પાછો રમવા આવી ગયો. બાબુ, હવે તું મને હરાવી બતાડ. હવે મારે નથી રમવું, તારે રમવું જ પડશે. ડરી ગયો કે શું? એ છોકરાના જીદના કારણે બાબુએ રમવું પડ્યું, પણ બાબુ પાછો જીતી ગયો. આ વખતે ખાલી ગોટીઓ નહીં, એણે શાલિગ્રામ પણ જીતી લીધા. હે, હું પાછો જીતી ગયો. હમણાં મારી માને બોલાવું છું. અરે, આ તો એની માને બોલાવા ગયો છે. ચલો ચલો ભાગી જઈએ, ચલો જલ્દી. માં, બાબુએ મારી બધી ગોટીઓ છીની લીધી અને આપણું શાલિગ્રામ પણ લઈ લીધું. શું? ચલ મારી સાથે, હમણાં એની ખબર લઉં છું. ગુસ્સેથી લાલ જમીનદારની પત્ની પોતાના છોકરા સાથે એ લોકો જ્યાં રમતા હતા ત્યાં ગઈ. બાબુ, તે મારા છોકરાને રડાવ્યો, એની બધી ગોટીઓ પાછી કર અને એ શાલિગ્રામ ક્યાં છે એ પણ મને પાછું આપી દે. હું કેમ પાછું આપું? મેં એને જીત્યું છે. આટલું કહીને બાબુએ શાલિગ્રામ પોતાના મોઢામાં નાખી દીધું અને શાંત ઊભો રહ્યો. હવે જમીનદારની પત્ની હજી ગુસ્સે થઈ ગઈ. એણે બાબુના ગાલ પર જોરથી લાફો માર્યો. મારથી બાબુનું મોઢું ખુલી ગયું, પણ ત્યાં શાલિગ્રામ હતું જ નહીં. એણે ત્યાં બ્રહ્માંડનો વિરાટ સ્વરૂપ દેખાયો. આસુ, તું તો સાક્ષાત ઈશ્વરનો સ્વરૂપ છે, મને માફ કરજે બેટા. જમીનદારની પત્નીનો ગુસ્સો ખતમ થઈ ગયો. આંખોમાં આંસુ ભરાયેલા હતા અને બાબુના પગ પાસે બેસી ગઈ.